सदानन्दाम्बोधिः स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लाम्भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेरमुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्रीस्वामिनारायण भगवाननी श्रीहरिकृष्णमहाराजनी श्रीघनश्याम महाराजनी जय। बधाई भक्तोने थी जय स्वामीनारायण। सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रमो सागर ग्रंथ नी अंदर पुरुषात्मो ने तरंग 51 मां छेल्ले कथा लखे छे के वडनगर ना हरिभक्तोए भाई रामदास जी स्वामी नी प्रेरणा थी रसोई बनावी दीधी छे। महाराजे जवानी तैयारी करी छता पण महाराज थी निकळानुं नहीं। महाराजे सरोवर में स्नान कर्युं। महाराजे संतो जे सरोवर में नाया एवा सरोवरनो महिमा कीधो अने त्यार बाद जे रात्रि ए हरिभक्तोए रसोई बनावी हती ए बधी रसोई महाराज अने संतो भक्तो जम्या। केसर थी चंदन थी पछी हरिभक्तो हवे पूजा करवा माटे आव्या छे। ए अहीं आगळ स्वामी लखे छे मुक्तमुनि उत्तम राजाने कथा संभळावे छे। पुरुषात्मु तरंग 52 श्री हरि पूजेउ प्रेम से संत की पूजा की न केसर चंदन चर्चिके वसन ओढ़ाई दीन केसर चंदन चर्चिके वसन ओढ़ाई दीन फूल के हार पेराए सब बरनी पूजे कर भाव नृपति सब पूजत भये लिए परम ही लाव नृपति सब पूजत भये लिए परम ही लाव। हरिभक्तोए श्रीहरिनी प्रेम थी पूजा करी संतोनी पण पूजा करी केसर चंदननी अर्चा करी वस्त्र ओढ़ाड़िया अने फूलहार पहेराव्या महिमा समझीने वर्णियोंने पूज्या अने बधा दरबारोंने पण पूज्या घनो उत्तम लावो लीधो। पोताने घेर जारे ठाकोरजी आवे पोताने घेर जारे संतो आवे अने पोताने घेर जारे संतो साथे हरिभक्तो आवे त्यारे सौ प्रथम भगवाननी पूजा करवी। सौथी पहला जयरे ठाकुर जी घर में प्रवेश करे त्यारे भगवान ने घरनी बार चोखा के फूलनी पाखड़ियों थी वधावा त्यार पछी भगवान ने अंदर घरनी अंदर लई जवा ओरडाना पद संतो बोलता होय त्यारे ठाकुर जी ने दंडवट करी लेवा ए दंडवट करी लईए पछी थी ठाकुर जी नी संतो पहला आरती करावे एटले आरती कर लेवी। आरती कर्या पछी ठाकोरजीनू अने संतोनू पूजन करवानू। ठाकोरजीनू अने संतोनू पूजन करी अने पछी ठाकोरजीने दंडवट आव्या त्यारे थई गया एटले पछी संतोने दंडवट करीन पगे लागीन पछी बेसीन
સંતો જે વાત કે એને સાંભળવી, હરિભક્તો હોય એનું પણ પૂજન કરવું, કેસર ચંદન જે પ્રસાદીનું મહારાજની પૂજા કરેલું હોય એનાથી સંતોને અર્ચા કરવી, અને સંતોનું પ્રસાદીનું હોય એનાથી હરિભક્તોને અર્ચા કરવી, બધાનું પૂજન કરવું. જેવી જેવી આપણી સગવડતા, ફૂલનો હાર બનાવી શકીએ, સૂકા મેવાનો બનાવી શકીએ, મોતીનો બનાવી શકીએ, કાંઈ ના હોય તો એક ફૂલ આપી શકીએ, અને કશું જ ન હોય તો ચરણમાં વંદન પણ અર્પણ કરી શકાય. પણ ભગવાનને, ભગવાનના સંતો જ્યારે પોતાને ઘેર આવે ત્યારે ખૂબ પ્રેમથી એમની પૂજા કરવી. સંતોને વસ્ત્ર ઓઢાડ્યા, હજુ આજે પણ કચ્છમાં એવો રિવાજ છે, ધોતિયું આરે લઈને જવું પડે. અમારે પધરામણી કરે ને તો પૂજન કરીને કે ધોતિયું લાવ્યા છો એટલે ધોતિયા ઓઢાડે, એવો રિવાજ. આજે કચ્છની અંદર પધરામણી હોય તો પોણો કલાક પધરામણીમાં થાય, અને એને ઘેર પધરામણી હોય ને એટલે મોટો ઉત્સવ જેવું થાય. એવું નહીં ઘરનો એક જ વ્યક્તિ બેઠો હોય તમારી આગળ, એના જેટલા સંબંધીઓ હોય, મિત્રો હોય, બધાને બોલાયા હોય, અને બધાય લોકો આવે, કથા સાંભળે, કથા સાંભળ્યા પછી બધાને પ્રસાદ બધા માટે પાછો આટલી કોથળીઓની અંદર, મોટી કોથળીઓમાં પ્રસાદ બાંધ્યો હોય, એમ ના હોય એક ડીશમાં જેટલો કાજુ બદામ ધરાવી દીધા આટલા, એમાંથી બે બે દાણા પ્રસાદના નહીં, પ્રસાદ આપવા માટેની કોથળીઓ આખી નોખી હોય, એમાં બટકા, ત્રણ ચાર બટકા બાંધીને તૈયાર કરેલી કોથળીઓ હોય કે સૂકો મેવો હોય, અને પછી એ જેટલા આવ્યા એ બધાને પ્રસાદ સંતોના હાથે અપાવે, અને બધાય પછી જે આવ્યા હોય એ બધા સંતોને ધોતિયું ઓઢાડે. એટલે સંતો એક ધોતિયું પોતાનું લઈને જ ગયા હોય એક્સ્ટ્રા, એ સંતોના ખભે મૂકે, બધા ચાંદલા કરતા જાય, પાછો બીજો પરિવાર આવે, ધોતિયા ઓઢાડે, ચાંદલા કરતા જાય. આવી રીતે પૂજન આખો પરિવાર પોતાનો, કુટુંબ પરિવાર, અને બધાય હરિભક્તો, બીજા મિત્ર મંડળ બધાય લાભ લે. અહીંયા આગળ તો એટલું શક્ય ના બને કે બધાય ભેગા થઈ શકે, પણ જે દેશની જેવી પ્રથા, કચ્છની પ્રથા પધરામણીની એ પ્રકારની છે. પણ સંતો અને ભક્તોની ત્યાં પૂજા કરી, જેના દિલમાં જેવું હેત હતું તેને તેવી પૂજા કરી. પૂજામાંય પાછું હેત જુદું હશે, એવું કીધું કે જેના દિલમાં જેવું હેત હતું એને એવી પૂજા કરી. તો પૂજા કરવાની રીત તો એ ખરખી જ હોય, ચાંદલો કરે, અર્ચા કરે અને કપડું ઓઢાડે. પણ ભલે ક્રિયા એકની એક છે, પણ ભાવ છે ને અને હેત છે ને, એ ઓટોમેટિક એની ક્રિયામાં ખબર પડી જાય. ક્રિયા એકની એક જ હોય, પૂજા તો આમ ચાંદલો આમ જ થાય, અર્ચા આમ જ થાય, કપડું આમ જ ઓઢાડાય, પણ એની જે પૂજા કરવાની પદ્ધતિ છે, પૂજા કરવાનો જે હૃદયનો ભાવ છે, એ ભાવ અંદર ભળેલો હોય, પોતપોતાના હૃદયના ભાવ પ્રમાણે પૂજા કરી. બહુ ધ્યાન રાખવું, જ્યારે આ તો હું વારે વારે રિપીટ એવું એટલે કર્યા કરું છું, ક્યારેક બે મહિને ત્રણ મહિને રિપીટેશન કરું છું, કે જેનાથી ખરેખર ટાઈમે સ્મૃતિ રહે. જ્યારે 100% મને એમ લાગી જશે કે આવે નથી કહેવાનું, તે દી નહીં કહું, પણ જ્યાં સુધી હજુ અનુભવ જ અમને એવો થતો હોય ત્યાં સુધી તો કહેવું પડે. કે કોઈ પણ પૂજન કરવાનું હોય ત્યારે પૂજનની અંદર ભાવ મહત્વનો છે, કંકુ ચોપડી દેવું મહત્વનું નથી, ભાવ મહત્વનો છે. હવે સંતોએ કંકુનો ચાંદલો કરેલો જ હોય તો આપણે પૂજન કરવું હોય ત્યારે કંકુની અંદર સેજ હાથ બોળીને કંકુના ચાંદલા ઉપર ચાંદલો સેજ લઈને કરવો જોઈએ, એ પૂજન થયું કહેવાય. પણ ઘણી વખત તો 50 ભક્તો ભેગા થયા હોય તો પૂજન કરે એટલે એક કે અહીં ચાંદલો કરે એટલે એની ઉપર મારે થપ્પો ના મરાય, બીજો થપ્પો એમ મારે એ ચાંદલાથી ઉપર કરે, ત્રીજો આમ કરે, ચોથો આમ કરે, આમ કરે, આખું કપાળ સંતોને પૂજન કર્યા પછી ધોવું પડે. એવું નહીં, પૂજનની રીતથી જેને પહેલાં આમ અર્ચા કરી તો જે અર્ચા કરેલી હોય, બીજો વ્યક્તિ અર્ચા કરવા આવ્યો, સંતોનું પૂજન કે હરિભક્તોનું પૂજન કરે છે, તો એ અર્ચાવાળી જે આંગળી છે એની ઉપર જ પોતાની આંગળી ધીરેથી ફેરવે. કંકુવાળો ચાંદલો છે એની ઉપર જ સહેજ કંકુનો ચાંદલો કરે, એ રીત પૂજન કર્યું કહેવાય. પણ પછી માતાજીના ભૂવા જેવા બનાવી દે સંતોને, એ તો ખબર નહીં પૂજન કર્યું કે શું કર્યું એ, કારણ કે રીત એ રીત છે. એ રીતથી જો કરીએ, શોભા પૂજનની અંદર, પૂજન કરતાં કરતાં શોભા પૂજનની બગડવી ના જોઈએ,
પૂજન કર્યું છે એવું જ લાગવું જોઈએ, સિંદૂર ચોડ્યું છે એવું ના લાગવું જોઈએ કે જાણે લપેડા કર્યા છે, પૂજન કર્યું છે. પૂજન કેવું હોય, પૂજન શબ્દ કેટલો મધુર છે, એવો મધુર પૂજન રહે ને એવી રીતે પૂજન કરવાનું અને એવી રીતે પૂજન શીખવાનું. બીજું, ઘરમાં ક્યારેય પણ કંકુની ડબ્બીમાં કંકુ પલાળીને એકનું એક ના રાખી મૂકવું, કંકુ થોડું જુદું રાખવું. જ્યારે ઠાકોરજીને સંતો આવવાના હોય ત્યારે નાની વાટકીમાં થોડુંક કંકુ કાઢવું, ઠાકોરજીને સંતોના હરિભક્તોના ઉપયોગમાં આવે. જેવું સંતોને ઠાકોરજીને ત્યાંથી નીકળ્યા એટલે એ કંકુને તમારા ઉપયોગમાં લઈ લો ને પછી વાટકી ધોઈ નાખો. પણ એની એ કંકુની ડબ્બી પડી હોય એ 12 વર્ષ સુધી એક જ ડબ્બીમાંથી કંકુનો ચાંદલો થયા જ કરે, ઘણાને ત્યાં એક જ ડબ્બી હોય, એ ડબ્બી સીધી ખોલે, ડબ્બીથી ઠાકોરજીને કરે, સંતોને કરે, હરિભક્તોને કરે, પાછી ડબ્બી બંધ કરીને મૂકી દીધી, ફરી પાછા કોઈક ઠાકોરજી આવે એટલે ફરી એ જ હરિભક્તોનું પ્રસાદીનું જાય ઠાકોરજીને, ઠાકોરજીનું પ્રસાદીનું પાછું એ જે હોય સંતોને, સંતોની પ્રસાદીનું ઠાકોરજીને જાય. આ બધા દોષ લાગે છે, વસ્તુ બહુ નાની પણ એનો દોષ મોટો છે. માટે આ બધી વસ્તુનું પૂજનમાં ધ્યાન રાખવું. આ વસ્તુની રિપીટેશન તમને થાય, એક સ્વામી જ્યારે આવે ત્યારે 2-4 મહિને તો એકવાર આ બાબતમાં ટકોરે છે. એની પાછળનું કારણ એ છે કે જ્યાં સુધી 100% રિઝલ્ટ નહીં આવે આખા પરિવારનું ત્યાં સુધી આ વાત કરતા રહેશું, અને જ્યારે 100% રિઝલ્ટ લાગશે કે હવે બધાને આ વાત આવડી ગઈ છે ત્યાર પછી એની ટકોર નહીં કરીએ. પણ ત્યાં સુધી તો આ કથા વાર્તાના પ્રસંગે શીખવાડવું પડે. જેના દિલમાં જેવું હેત હતું તેને તેવી પૂજા કરી, જે હરિભક્ત વિપ્રો સાથે હતા તેમની પણ પૂજા કરી. જ્યારે પૂજા પૂરી થઈ ત્યારે હરિભક્તો શ્રીહરિની આગળ આવ્યા. પૂજા પૂરી થઈ ગઈ ને ત્યારે હરિભક્તો બધા ભેગા થઈને ભગવાનની પાસે આવી ગયા. બંને હાથ જોડી અને મસ્તક નમાવીને સૌએ વારંવાર વિનંતી કરી. હરિભક્તો વડનગરના વિનંતી કરે છે, તુમારો તવ સંત કો જો સમાગમ જબ હોવત સો તબ જીય રહત આનંદ પારા, તબ જીય રહત આનંદ પારા, દૂર રહે બડત તાપ સંસારા. હવે આ તમારી પરીક્ષા છે. આમાં તો દૂર રહે બડત તાપ સંસાર. હવે હવ હવ પોતપોતાના હૃદયમાં વિચારજો, હે મહારાજ, આપનો અને આપના સંતનો સમાગમ જ્યારે રહે છે ત્યારે જીવમાં અપાર આનંદ રહે છે, અને જ્યારે તે સમાગમ નથી રહેતો ત્યારે જીવમાં સંસારનો સંતાપ ઘણો જ વધે છે. જ્યારે તમારો અને તમારા સાધુનો સમાગમ મળે છે ત્યારે હૃદયની અંદર અપાર આનંદ અને પરમ શાંતિ વર્તે છે, અને જ્યારે તમારા સંતનો સમાગમ નથી મળતો, એનાથી દૂર થવાનું થાય છે, ત્યારે સંસારનો તાપ વધી જાય છે. આ તો બહુ સ્વાભાવિક છે. આ વસ્તુની ખબર કોને પડે? જે સાધુના સમાગમમાં રહેતો હોય ને એને પડે. જેને હૃદયમાં કંઈક સુખ અનુભવ્યું હોય, આનંદ અનુભવ્યો હોય, એને ખબર પડે કે આ સંસારનો તાપ મને લાગ્યો. જો આટલા દિવસથી એમના કથા નથી સંભળાની તો આ મારા હૃદયમાં હવે બહુ ઉદ્વેગ રહે છે ને બહુ અશાંતિ રહે છે એવું એને ખબર પડે. આ રોજ મંદિર જઈને કથા સાંભળું છું કે રોજ ઓનલાઈન કથા સાંભળું છું, હમણાં અઠવાડિયાથી આ બહાર જવાનું થયું ને કથા નથી સંભળાની, સારું હૃદયમાં શાંતિ જતી રહી હોય એવું લાગે છે. આવું કેના બધા ભક્તો કહે છે. અરે બહાર એટલે અહીંથી ઇન્ડિયા જાય, 1 મહિનો ઇન્ડિયા જઈને પાછા આવે. હવે ભારતની ભૂમિ પર તો કેટલા મંદિરો છે, કેટલું બધું છે, સંતો ભક્તો કંઈ ખોટ નથી, ભારતની ભૂમિ ખોટી નથી, સત્પુરુષો ત્યાં ઘણા બધા છે. પરંતુ અહીંથી ભારત ગયા હોય એટલે વ્યવહાર પ્રસંગે ગયા હોય, લગ્ન પ્રસંગે ગયા હોય, બીજા કંઈક બીજા એના વ્યવહારના કામોએ ગયા હોય, એમાં એવા અટવાય એવા અટવાય એવા અટવાય તે કથા વાર્તા છે ને સાંભળવાની રહે જ નહીં. આપણા એક ભગત છે, અત્યારે કથા સાંભળે છે, રોજ મંતવ્ય લખે છે. ઇન્ડિયા જતા પહેલાં એ છેલ્લા ઘણા વર્ષોથી ઇન્ડિયા જાય છે, અમુક મહિના ઇન્ડિયા જતા રહે, વડીલ છે, ઉંમરવાળા છે,
તો એ દર વખતે ઇન્ડિયા જતા હતા, પણ ગઈ વખતે ઇન્ડિયા જતા પહેલાં મારી પાસે આવ્યા, મને કે ઇન્ડિયા હું જઉં છું પણ મને છે ને મારા ગામમાં ત્યાં મને કોઈ પણ રીતે ઇન્ટરનેટની વ્યવસ્થા કરી દે, કોઈ એવો માણસ ગોતી દો. એટલે મારે હવે શું કરવું છે, 3 મહિના ત્યાં રોકાવાનો છું, હવે ત્યાં ઇન્ટરનેટ હોય નહીં તો કથા તો સંભળાય નહીં. એટલે મારે ન્યાય કથા કોન્સ્ટન્ટ ચાલુ રાખવી છે, એટલે સૌથી પહેલાં અહીંથી જઈને ઇન્ટરનેટ કરાવવું છે. તો એની માટેનો મને સારો કોઈ માણસ હોય તો ગોતી દેજો, કે સંતો કોઈને ઓળખતા હોય, જે ખર્ચો થાય એ, પણ સૌથી પહેલાં મારે ઇન્ટરનેટની વ્યવસ્થા કરવી. કારણ કે આ કથા વાર્તા વિના તો એમ કહેતા કહેતા એ ભગત રડી પડ્યા હતા, એમ કહેતા એ રડી પડ્યા હતા. ઇન્ડિયા 3 મહિના જાય, પરંતુ સાધુના સમાગમ વિના નથી ચાલતું, કથા વાર્તા વિના નથી ચાલતું, ભગવાનના દર્શન વિના નથી ચાલતું. એવા ભગવાનના ભક્તો હોય ને એના છેલ્લા જન્મ થયા વિના રહે જ નહીં, કે જેને ભગવાનને ભગવાનના સંતનો સમાગમ ના મળે તો એને એને કંઈક એને એને કંઈક હૃદયમાં ખાલીપો લાગે, એવો જે છે એનો જ છેલ્લો જન્મ થાય. જેને થયો તો ઓકે, અને ના થયો તો શું ખોટ છે, એવાનું કામ નથી. એના છેલ્લા જન્મ ના થાય, કારણ કે હજુ એને ભૂખ જ નથી લાગી. જ્યારે ભૂખ લાગે તો ભૂખ ભાંગે, ભૂખ લાગી જ નથી તો ભૂખ ભાંગવાનો પ્રશ્ન જ નથી. ગયા મંદિરે અને કથા સંભળાઈ ગઈ તો બરાબર છે, ક્યારેક ચાલુ થઈ ગયું ટીવી અને કથા સંભળાઈ ગઈ તો બરાબર છે, ક્યારેક 4 દિવસે, ક્યારેક 5 દિવસે, ક્યારેક 8 દિવસે, ક્યારેક વોટ્સએપમાં મેસેજ આવ્યો હોય કે લાઈવ કથા ચાલુ છે સાંભળજો, તો વળી એ દિવસે ચાલુ કરી દીધી હોય તો સંભળાઈ ગઈ તો સંભળાઈ ગઈ. પણ એવું નહીં રેગ્યુલર કે મારે કથા સાંભળવી જ છે, કથા વિના મારો એક દિવસ ના જવો જોઈએ, ગમે ત્યાં દુનિયાના છેડે હોવ તો એ કથા જોવે. અને એવા ભગવાનના ભક્તો છે નથી એમને, હજારોની સંખ્યામાં છે, હજારોની સંખ્યામાં. એ બાબતમાં તો હજારોની સંખ્યામાં હરિભક્તો છે કે જે લોકોને કથા વિનાનો એક વાંજ્યો દિવસ જાતો નથી, સાધુના સમાગમ સિવાય એક વાંજ્યો દિવસ જાતો નથી, હજારોની સંખ્યામાં છે. ગમે તે જગ્યાએ દુનિયાના છેડે હોય તો ન્યા પણ સાંભળી લે. બોલો, માનસરોવરની યાત્રામાં હરિભક્તો આવ્યા હતા ને, તો ત્યાં ઇન્ટરનેટથી કથા સાંભળી લેતા હતા. ત્યાં તો ગુરુજીને સંતો હારે જ હતા, પણ અમુક ટાઈમ તો ફ્રી હોય બધાય તો ત્યાંય કથા સાંભળી લેતા હતા, કે કથા પડી હોય કથા સાંભળે. કથા વાર્તાનું અંગ તો રાખવું પડે, સાધુના સમાગમનું અંગ રાખવું પડે. ભગવાનના ભક્તોને સાધુના સમાગમની કેવી એક સરસ, બહુ સરસ ગુણાદેન સ્વામીની લીલા છે, મને બહુ ગમે છે, એટલે એક ચરિત્ર આજે એ બાબતે મને કહેવાની ઈચ્છા થઈ એટલે કહું છું. સાધુના સમાગમની ભૂખ કેવી હોય, સોરઠના હરિભક્તો સદગુરુ ગુણાદિત્યાનંદ સ્વામીનો સમાગમ અને સમાગમથી રંગાયેલા. સંવત 1913ની સાલ હતી, ચોમાસાનો સમય હતો, અને ભગવાનની કોઈક ઈચ્છાથી ગુણાદિત્યાનંદ સ્વામીએ ઉપસમ અવસ્થાને ગ્રહણ કરી લીધી. મોટા પુરુષો જ્યાં સુધી વાતો કરતા હોય ને ત્યાં સુધી વાતો સાંભળી લેવી. ગુણાદિત્યાનંદ સ્વામીએ વાતોમાં કીધું કે વરસાદ ના વરસે તો શરીરને દુઃખ થાય, પણ આવી વાતો ન મળે ને આવો સમાગમ ન મળે ને તો જીવને દુઃખ થાય. મોટા એકાંતિકો જો જ્યારે પૃથ્વી પર બિરાજિત હોય છે ત્યારે એની યોગ્ય કિંમત કદાચ સમાજ અથવા જીવાત્માઓ સમજી નથી શકતા, પરંતુ એવા પુરુષો જ્યારે નથી હોતા ત્યારે અવશ્ય એની કિંમત સમજાય છે કે એ જે વાત કરતા એવી વાત આજ કોઈ કરવાવાળો નથી. તમને કદાચ આશ્ચર્ય લાગશે સાંભળીને, એક બહુ મોટા સંસ્થાના એક એવા મોટા વડા જે અત્યારે ધામમાં જતા રહ્યા છે, એવી મોટી સંસ્થા કે જેનું નામ દઉં તો બધાએ ઓળખી જાય, કહો આવડી મોટી સંસ્થાનો આવડો મોટો વડો, એને ગુણાતીત જ્ઞાન યજ્ઞ એની ગુરુજીની કથા સાંભળી. ગુણાતીત જ્ઞાન યજ્ઞ જૂનાગઢની પૂજ્યપાદ ગુરુજીની કથા છે, 3 દિવસની. પુષ્કળ એની અંદર ગુરુજીએ જે ગુણાદિત્યાનંદ સ્વામીનો અભિપ્રાય છે, બાલમુકુંદાસ સ્વામીનું જીવન છે, એની ઉપર ગુરુજીએ કથા કરેલી છે. એ સંતે, એ સંસ્થાના વડાએ એ કથાને સાંભળી,
ઓછામાં ઓછી એ કથા એમણે 5 થી 7 વખત સાંભળી. ત્યાર પછીથી એમને, એ તો બહુ મોટી હસ્તી એટલે એને એના બીજા કોઈ કાર્યકર્તાઓ એની જોડે મેસેજ મોકલાવ્યો ગુરુજી ઉપર કે મેં જે વાતો મારા ગુરુ થકી સાંભળી હતી આજથી કેટલા વર્ષો પહેલા, અને એમને આગળ એમના ગુરુ થકી સાંભળી હતી જે વાતો, અને જેવી વાતો અને જેટલા કેપથી વાતો એ મેં આજ સુધીમાં મારી જે આગલી 3 પેઢીની અંદર, જે પહેલી પેઢીએ વાત કરી, ત્યાર પછી 3જી પેઢીએ વાત કરી, જેને હું ડાયરેક્ટ મળ્યો છું એની પાસેથી મેં સાંભળ્યું, એટલા જ કેફ ભરી વાતો મને આજે તમારા જેવા સંતના મુખેથી સાંભળવા મળી છે, અને મેં 7 થી 8 વખત આ કથા વાર્તાને સાંભળી છે. આવું એમને કીધું. ભગવાનના મોટા પુરુષો જ્યારે પૃથ્વી પર હોય છે ત્યારે જીવ કદાચ એની વાત અને એના સમાગમની કિંમતને સમજી શકે કે ન સમજી શકે, પણ મોટા જ્યારે અદૃશ્ય થાય ત્યારે ચોક્કસ એની કિંમત સમજાય છે, અને એનો અનુભવ થોડાક જ સમયની અંદર થઈ જાય કે હાલો મોટા પુરુષ આપણી વચ્ચેથી થોડા સમય માટે ના હોય, અને મોટા પુરુષની હાજરી હોય કેટલો ફેર પડે, મોટા પુરુષની હાજરી હોય અને મોટા પુરુષ આપણી સાથે ન હોય થોડા સમય માટે, ના હોય મહિના માટે, 6 મહિના માટે, 2 મહિના માટે, અઠવાડિયા માટે, 10 દિવસ માટે, જેવો જેને જેવો જેન, તો મોટા પુરુષનો સમાગમ થોડોક સમય ના હોય તો આપણા અંતરની સ્થિતિ કેવી હોય છે, અને સતત મોટાનો સમાગમ હોય તો અંતરની સ્થિતિ કેવી હોય છે. હવે પોતપોતાના અંતરમાં તપાસે એટલે ખબર પડી જાય કે સાધુનો સમાગમ એટલે કેટલી દુર્લભ વાત છે. ગુણાદિતાનંદ સ્વામીએ મંદવાળ ગ્રહણ કર્યો, 24 કલાક ઉપસમ અવસ્થા મારે, કોઈ આરે બોલે નહીં, બસ બધેથી જાણે સ્વામી લુખ્ખા થઈ ગયા હોય ને એવા સ્વામી વર્તે, એમાં કોઈને કંઈક સમજાય નહીં. ગુણાદિતાનંદ સ્વામી બીમાર છે આ સમાચાર ચારે બાજુ પ્રસરી ગયા. ગામડાઓમાંથી સંતોના મંડળો જૂનાગઢ આવવા લાગ્યા, હરિભક્તો પણ સ્વામીના દર્શને આવવા લાગ્યા. મહારાજ સ્વામીને સારું કરે એટલા માટે બધે ઠેર ઠેર ઢૂન, ભજન, પ્રાર્થના, કીર્તનો થવા લાગ્યા. એમાં આખાની અંદર એક લાડકીબાઈ હતા, મહામુક્ત હતા, પીપલાના નરસિંહ મહેતાના દીકરી હતા. લાડકીબાઈ ઉપર ભગવાન સ્વામિનારાયણની બહુ મોટી કૃપા હતી. મહારાજની કૃપાને લીધે લાડકીબાઈ સમાધિનિષ્ઠ બન્યા હતા. એમને નિરાવરણ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હતી એટલે બધું જોઈ શકે. આખાની અંદર કોઈ સંઘ આવવાનો હોય તો લાડકીબાઈને ખબર પડી જાય, કયા સ્વામીનું મંડળ આવવાનું છે એને ખબર પડી જાય. પોતે બ્રાહ્મણ હતા, રસોઈ પવિત્રતાથી બનાવી રાખે, સંતોને કહેવડાવવું ના પડે કે અમે આજ રાત રોકાવાના છે આખા. એ બાઈ આગળ જઈને જોઈ આવે કે આજે આ મંડળ અહીં જ આવે છે, આજે આ હરિભક્તોનો સંઘ આ ગામ જ આવે છે, અને રસોઈ રાંધીને તૈયાર હોય. બોલો કેવા ડેટા ઇન્ટરનેટના, કેવું વોટ્સએપ, કેવા વિડીયો કોલ. આ વિડીયો કોલ તો આજ આવ્યા, એમાંય ટાવર ના પકડે તો 70 વખત આમથી આમ ફેરવો તોય કાંઈ ના થાય, અને આ ટાવર કેવા, કોઈ દી કંઈ પ્રોબ્લેમ જ ના આવે. લાડકીભાઈ દૂરથી જોઈ લે. એમાં સોરઠના બધાય હરિભક્તો હતા ને એ બધાય લાડકીબાઈને બહુ સારી રીતે માનતા, બધી રીતે બધા એને આદર આપતા. સ્વામીની માંદગીના સમાચાર સ્વામી યોગેશ્વરદાસજીને માંગરોળમાં મળ્યા એટલે યોગેશ્વરદાસ સ્વામી પણ જૂનાગઢ જવા નીકળ્યા, તે રસ્તામાં આખા ગામે આવ્યા. લાડકીબાઈને તો ખબર હતી કે આજે યોગેશ્વરદાસજી સ્વામી આવવાના છે, બાલમુકુંદાસ સ્વામીના જોડિયા હતા યોગેશ્વરદાસજી. એટલે લાડકીબાઈએ રસોઈ તૈયાર કરીને ઠાકોરજીને થાળ કરીને બધા સંતોને કીધું કે જમાડો, એટલે સંતોને કેવડાવ્યું કે સંતોને કહો જમે. યોગેશ્વરદાસ સ્વામીએ પ્રત્યુત્તરમાં કેવડાવ્યું કે લાડકીબાઈને કહેજો સ્વામીના દર્શન કર્યા સિવાય અમારે અંજળ લેવા નથી. ત્યારે લાડકીબાઈએ કહેવડાવ્યું કે સ્વામી યોગેશ્વરદાસજીને કહો કે મેં સમાધિમાં જઈને મહારાજને પ્રાર્થના કરી છે કે મહારાજ સ્વામીને હમણાં આ લોકમાં રહેવા દેજો, લઈ ના જતા એટલે નહીં લઈ જાય. સ્વામીને લીધે તો આ સત્સંગ લીલો છે સોરઠનો, એટલે રાખજો સ્વામીને. તે 1996 સાલમાં સ્વામી માદા થયા હતા
ત્યારે પણ લાડકીબાઈ કે મેં પ્રાર્થના કરી હતી ને સ્વામીને પાછા રાખ્યા હતા, આ વખતે પણ મેં મહારાજને પ્રાર્થના કરી છે અને મહારાજ નહીં લઈ જાય એટલે પ્રેમથી સંતોન કો ઠાકોરી જમાડ લો. એટલે યોગેશ્વરદાસજી સ્વામીને ખબર હતી લાડકીબાઈની સ્થિતિ, એટલે સ્વામીએ જમી લીધું. પછી સ્વામી તો ઉપસમ અવસ્થા બાજુ ધારણ કરીને જોરા ભગતને ખબર પડી, પાર્ષદ જોરા ભગત એ નીકળ્યા, હાથ આટીના માળિયા હતા ગામ, ત્યાંથી એ નીકળ્યા અને ત્યાંથી નીકળ્યા અજાબ ગામે આવ્યા. લાડકીબાઈ પણ અજાબ આવ્યા છે, એ જૂનાગઢ જેવા નીકળેલા, અજાબમાં ભેગા થઈ ગયા. નિરાવરણ દ્રષ્ટિ હતી અને ખબર હતી જોરા ભગત આવે છે, એટલે એમની માટે રસોઈ બનાવી દીધી. જોરા ભગત કે અમારે તો સ્વામીના દર્શન કરીને પછી, લાડકીબાઈ કે દર્શન નહીં ભગત, હાંજ પડી ગઈ છે, વાડું કરી લો. જોરા ભગતે કહ્યું બા સ્વામી માંદા છે, એમના દર્શન કર્યા વગર મારે કાંઈ લેવું નથી. કેવું હેત સાધુમાં, જો બીમાર જો સંત પડી ગયા વાળા મોટા સાધુ તો કોઈ અંજળ લેવા તૈયાર નથી. સમાગમની ભૂખ એને કહેવાય, સાધુની ભૂખ એને કહેવાય, અંજળ નથી લેતા. અમે જ્યારે દર્શન કરશું ત્યારે અંજળ લેશું, આવું હેત ભગવાનના મોટા સાધુમાં. લાડકીબાઈએ કહ્યું જોરા ભગત જો મારી વાતમાં વિશ્વાસ બેસે તો સાંભળો, સ્વામીને આજે સારું છે, સ્વામી બાલમુકુંદાસજી સ્વામી પાસે રાપ કરાવીને વાટકો ભરીને રાપ પીધી છે, તમે વાડું કરી લો. અહીં બેઠા એને અજાબ ગામમાં ખબર છે કે સ્વામીએ ને આ રાપ પીધી, બોલો. એનું શરીર તો સ્ત્રીનું હતું ને, પણ મુક્ત હતા. સ્વામી રાબ પીવે છે અને દેખાતું, સ્વામી ક્યાં રાબ પીવે છે ને કોના હાથની રાબ પીવે છે ને કોણ પાય છે એ લાડકીબાઈને દેખાતું. લાડકીબાઈની નિરાવરણ દ્રષ્ટિને જોરા ભગત જાણતા, એટલે લાડકીબાઈના વચનમાં વિશ્વાસ રાખીને વાડું કર્યું. સવારમાં જોરા ભગત જૂનાગઢ જવા નીકળ્યા. લાડકીબાઈએ કહ્યું ભગત મારી વાતની ખાતરી કરવા તમે સ્વામી બાલમુકુંદાસ સ્વામીને પૂછી લેજો કે ગઈકાલે સાંજે રાપ પીધી હતી કે નહીં. લાડકીબાઈએ કહ્યું હતું એમ જ થયું હતું. સ્વામી કરુણા કરીને ઉપસમ અવસ્થામાંથી બહાર આવ્યા હતા અને બધાની સાથે પ્રેમથી વાતો કરવા લાગ્યા. ઉપસમમાં જતા રહ્યા હતા ને, સ્વામી બહાર આવી ગયા પાછા, બધાને કેમ છો, સારું છે, પ્રેમથી પૂછવા લાગ્યા. ખુશ ખુશ થઈ ગયા બધા, વાહ વાહ, મોટા સાધુએ દયા કરી કે ઉપસમ અવસ્થામાંથી બહાર આવી ગયા. મોટા સાધુ આ પૃથ્વી પર દેહ ટકાવીને ટકે છે ને એની દયા છે, આપણી વચ્ચે રહે છે ને એની દયા છે. ભગવાનની મૂર્તિ વિના પળ માત્ર છેટે ના રહે એવા સાધુઓ, એવા મોટા પુરુષો, એવા મહાપુરુષો, એવા મુક્તો આપણા કલ્યાણને અર્થે આ પૃથ્વી પર દેહ ટકાવીને રહ્યા છે, દેહ ભાવને ગ્રહણ કરીને રહ્યા છે. જેથી સંકલ્પ કરે ને કે હવે આ દેહ ભાવને આ મૂક્યો, તે દિવસે દેહની કોઈ પણ અવસ્થા એને લોપી ના શકે. જે દિવસે એવા મહામુક્તો આમ સંકલ્પ કરે, જ્યાં સુધી સંકલ્પ નથી કર્યો ત્યાં સુધી બધું કહેશે, મને તાવ આવે છે, શરદી થઈ ગઈ છે, માથું દુખે છે, પચતું નથી, પગ દુખે છે, પેટ દુખે છે, વા થઈ ગયો છે, પિત્ત વધી જાય છે, કિડની નથી હરખું કામ કરતી, પિત્તાશય કાઢવું પડશે, હોજરીનું આ કરાવવું પડશે, આ બધું જ દેહ ભાવ જ્યાં સુધી દયા કરીને રાખ્યો છે ત્યાં સુધી છે. જે દિવસે સિદ્ધ પુરુષો, મહારાજની ઈચ્છાથી આ પૃથ્વી પર પ્રગટ થયેલા પુરુષો એવો સંકલ્પ કરે છે કે આ દેહ ભાવને મૂક્યો, આ લોકને મૂક્યો, આ લોકની તમામ પ્રવૃત્તિને મૂકી, સંકલ્પથી જ આમ મૂકે ને, તરત જ બધું એની મૂળ અવસ્થા પ્રાપ્ત થઈ જાય. અને મૂળ અવસ્થા પ્રાપ્ત થાય ને તો આપણે તેની નજરમાં ના આવીએ, નજરમાં ના આવે. મુક્તાનંદ સ્વામીએ ધર્માખ્યાન ગ્રંથ લખવો હતો, નિત્યાનંદ સ્વામી કીધું હું લખી દઈશ, ભાવનગરની સવારી હું કાઢી દઈશ. મુક્તાનંદ સ્વામી સાબાસ, ગુલાબનો હાર પહેરાવીને માથે હાથ મૂક્યો અને સ્વામીએ ત્રણેય શરીરમાંથી વૃત્તિઓ કાઢીને મૂર્તિમાં જોડાઈ ગયા. કાંઈ વાર લાગી, કાંઈ વાર લાગી કરતા, કે એની માટે એવું થયું કે 24 કલાક વિચારું કે આ દેહથી હું જુદો છું, આ બધો લોક તો આ છે, કાંઈ વિચારવું ના પડ્યું. નિત્યાનંદ સ્વામીએ જેવું કીધું ગુલાબનો હાર ગળામાંથી કાઢીને પહેરાવીને આ હંકેલું લો. આ મોટાની રીત ને મોટાની સ્થિતિ. એટલે મોટા તો જ્યાં સુધી દેહભાવ રાખીને આપણી વચ્ચે રહ્યા છે એની દયા છે. દેહભાવ જેથી મૂકે તેથી કાંઈ નહીં, બધું એને હરખું થઈ જાય. ધૂળ ને સોનું બધું હરખું, ખારું ખાટું મીઠું તીખું ગળ્યું ચીકનું બધું હરખું, મારોન વાલોન કોઈએ કાપી નાખ્યા ને કોઈએ હાર પહેરાવ્યો બે હરખું, કોઈએ ધૂળ નાખીને પથરા નાખ્યા બે હરખું,
કાંઈ પછી એની અંદર વર્તે નહીં, દેહભાવ છોડી દે ત્યારે, સંકલ્પથી છોડી દે. બાલમુકુંદાસ સ્વામી આટલું કહીને સ્વામી બાલમુકુંદાસ સ્વામીની સામે જોઈને બોલ્યા, સાધુરામ ભૂખ લાગી થોડી રાબ બનાવી લાવો. એટલે આગલે દિવસ રાતની વાત છે, રાબ પીધી હતી. જોરા ભગતે પૂછ્યું આવીને બાલમુકુંદાસ સ્વામીને, સ્વામી કેમ છે, સ્વામીને કેમ છે? ત્યારે બાલમુકુંદાસ સ્વામીએ કહ્યું, ભગત સ્વામીને સારું છે, ગઈકાલે સ્વામીએ વાટકો ભરીને રાબ પીધી હતી. એટલે જોરા ભગતને ખાતરી થઈ ગઈ કે લાડકીબાઈની વાત સાચી છે. પછી હાંજે બાજરાનો રોટલો ને તાંદલજાની ભાજી પાછા સ્વામી જમ્યા અને આસને બિરાજમાન થયા. પછી સંતો પાર્ષદો હરિભક્તો સ્વામીના આસપાસ ગોઠવાઈ ગયા. પછી સ્વામી કે અમે તો અક્ષરધામમાં પહોંચી ગયા હતા ઉપશમ કરીને. ત્યાં મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી બધાનો આગ્રહ હતો કે અમે ત્યાં જ રોકાઈ જઈએ, પણ અમે તો રોકાવું કે ન રોકાવું આ બાબત મહારાજની મરજી પર નાખી હતી. તે આખાની લાડુ ડોશીએ સમાધિમાં મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ હમણાં સ્વામીના ધામમાં તેડી ના જશો. એટલે સ્વામી કે અમારે ખૂબ જરૂર છે એવું કીધું લાડુબાએ, એટલે અમારે આ લાડુ ડોશીની પ્રાર્થના સાંભળીને મહારાજે અમને દેહમાં જવાનું કહ્યું, ત્યાં પાછા આવ્યા છે, નહીં તો પૂગી ગયા હતા ક્યાં, અક્ષરધામની સભામાં. આ મોટાની સ્થિતિ, હવે આ કીડી જેવો જીવ આવી મોટાની સ્થિતિને ક્યાંથી ઓળખે? હવે એ ગુણાચાર્ય સ્વામી ઘી લેવાનું હોય ને મધ લેવાનું હોય તો જાતે લેવા ઊભા હોય કે મધવાળો એક રૂપિયો વધારે ના લે ને મધ ઓછું ના આવે? મધવાળો મધ વ્યાજબી ભાવે આપે, મધ ઓછું ના દે, રૂપિયો વધારે ના જાય. તે કથા ચાલુ હોય ને તો કોઈ કે મધ સ્વામી કે હું આવીશ લેવા, જાતે જાતે સ્વામી મધ ખરીદવા જાય ત્યારે અખ્તરડાયણ શું લાગે? અખ્તરડાયણ લાગે, જો તો ખરા કેવા રૂપિયા વાલા છે, આટલું નથી છોડી શકતા, આટલા લેવાવાળા ઓછા છે, પછી જાતે ઊભા થઈને જાય છે, ના ઓળખાય. મોટાની સ્થિતિ ઘણી, બહુ પ્રકારના મોટા પુરુષો થયા છે, બહુ પ્રકારના. કેટલાક મોટા પુરુષો એવા થયા જેને જેને સત્સંગમાં આવ્યા ત્યાંથી વ્યવહાર કર્યો જ નહીં. ઘણા એવા થયા ધામમાં જતા સુધી વ્યવહાર કર્યો, ધામમાં જતા સુધી ચાવી એની પાસે જ હોય એવા થયા. ઓળખતા ના આવડે તો ઉપાધિનો પાર નહીં, ચકલીનું મોટ ઢેફ લે, એવા મોટા પુરુષો થયા. એવા એવા મહાપુરુષો થયા ઠેક સુધી. કેટલાક હાવ નિવૃત્તિ પરાયણ હતા તો કેટલાક હાવ પ્રવૃત્તિ પરાયણ હતા, કાંઈ ઓળખાય જ નહીં. કોઈ માપદંડ ના નીકળે કે નિવૃત્તિ પરાયણ હોય એ મોટો પુરુષ હોય ને પ્રવૃત્તિ પરાયણ હોય ના હોય ને પ્રવૃત્તિ પરાયણ હોય નિવૃત્તિ પરાયણ હોય ના હોય, એવું કોઈ માપદંડ ના નીકળે. જેવું મહારાજે એને હોપ્યું હોય એવું કરે, એવું કરે. દાદા ગુરુજી ઠેક સુધી પ્રવૃત્તિ પરાયણ હતા, ધામમાં ગયા ત્યાં સુધી પ્રવૃત્તિ પરાયણ હતા, તોય પણ ભગવાનમય હતા એવું છે. લાડુ ડોશીની પ્રાર્થના સાંભળી મહારાજે અમને મોકલ્યા છે. આવો સંવાદ ચાલતો હતો ત્યાં લાડકીબાઈના દીકરા કાનજીન મકનજી સ્વામીના દર્શને જૂનાગઢ આવ્યા. લાડકીબાઈ હતી ને એના દીકરા આવ્યા. સ્વામી એમની સામે જોઈને અસ્યાન કહેલા, કાનજી તારી માને કે જે હવે ધામમાં જવામાં અમને આડા ન ફરે, નહીતર હું એની સમાધિ બંધ કરાવી દઈશ. ધમકી મોકલી દીધી સ્વામીએ. કાનજીભાઈ કે ભલે સ્વામી, હું તમારો સંદેશો મારી માન પહોંચાડી દઈશ. લાડકીબાઈના બે દીકરા સ્વામીના દર્શન કરીને પાછા આખા ગયા. એમણે મા લાડકીબાઈને સ્વામીનો સંદેશો સંભળાવ્યો. તે લાડકીબાઈ હસવા લાગ્યા અને બોલ્યા, સ્વામી તો મોટા પુરુષ છે એટલે ના પાડે, પણ મારે હમણાં સ્વામીને ધામમાં જવા દેવા નથી. આ વાતને થોડા દિવસ વીત્યા અને સ્વામીએ ફરીથી મંદવાળ ગ્રહણ કર્યો, કારણ કે સ્વામીને તો હવે જવું જ છે એટલે ફરીથી મંદવાળ ગ્રહણ કર્યો. હંતા કુકડી રમ્યા કરે મોટા, આમ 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 હંતા કુકડી રમે ને એવું કરે, દયાળુ બહુ હોય એટલે હંતા કુકડી રમે. પછી છેવટે તો એકવાર તો કઠણ હૃદયને કરવું જ પડે, કરવું જ પડે. બધાના આંસુડા જોવે, બધાની લાગણી જોવે, બધાને આમ બધાનો ભાવ જોવે. ભલા મહારાજ કે અમારા આશરે આટલા ભજન કરે છે એટલે મનને ઉદાસી ના કરવું, આવું બધું મોટા પુરુષો જોવે પાછા વળે. પણ પછી તો એને ખબર છે કે આ લોકની અંદર આ લોકની રીતે જ રહેવાય, દેહ મૂકવો પડે તે મૂકવો જ પડે, અને પછી કઠણ હૃદય કરીને પણ મૂકી દે. જેને બ્રહ્માંડો ગણતરીમાં નહીં એને શું ગણતરીમાં, એને પુરુષોત્તમની મૂર્તિમાં જોડાઈ જાય પછી ખબર ના રહે કે હું કોનું કલ્યાણ કરવા ને ક્યાં શું કરવા, એ તો મૂર્તિમાં પછી મસ્ત. પછી જે મહારાજને કરાવવું તું કરાવ્યું, બાકીનું હવે મહારાજ આયોજન કરે. આમ કરીને મસ્ત બની જતા હોય છે અને એની ખબર
એવા મુમુક્ષુએ જેને મોટામાં જીવ જોડી રાખ્યો છે એની ખબર મહારાજ એ મોટા પુરુષ રૂપે રહીને રાખતા હોય છે. પ્રગટ મોટા પુરુષો રહે છે એ મહારાજ સ્વયં એ સ્વરૂપે આવીને મળે છે અને એ રૂપે દર્શન આપીને એનું કામ કરે છે. સ્વામીની માંદગીના સમાચાર સાંભળીને ફરીથી ગામે ગામથી હરિભક્તો સ્વામીના દર્શને આવવા લાગ્યા, ઢગલા બંધ આવવા લાગ્યા. આખામાં લાડકીબાઈએ પણ વાત જાણી, ફરી પાછા પહોંચ્યા મહારાજ પાસે. મહારાજ કૃપા કરીને સ્વામીને તેડી ના જશો, હજારો હરિભક્તો દુઃખી થશે સમાગમ વિના. લાડકીબાઈની પ્રાર્થના સાંભળીને મહારાજે કહ્યું, ભલે લાડકીબાઈ, અમે આ વખતે તમારી પ્રાર્થના માન્ય રાખીએ છીએ. સ્વામીને ખબર પડી કે આ ડોશી આડું આવી છે એટલે સ્વામીએ ન્યા ચપટી વગાડીને સંકલ્પ કરે, ડોશીને સમાધિ જ બંધ થઈ ગઈ. તે સ્વામીના સંકલ્પથી લાડકીબાઈ સમાધિમાં જતા બંધ થઈ ગયા. મહારાજ પાસે જવા આવવાનો માર્ગ બંધ થઈ ગયો એટલે બહુ અકડાના એના દીકરા કાનજીને બોલાવીને કે તું હમણાં જ જૂનાગઢ સ્વામી પાસે જા અને કહેજો કે હવે મારી માં તમને ધામમાં જવામાં આડી આવશે નહીં, પણ સમાધિ ચાલુ કરાય આપો પાછી. સ્વામી કે આવે બરાબર સાન ઠેકાને આવી. પછી સ્વામીને મહારાજે 10 વર્ષ રાખ્યા. 1913માં આ મંદવાડ 2 વખત ગ્રહણ કર્યો, 1996માં પહેલા કર્યો, પછી આ 1896માં કર્યો, પછી 1913માં કર્યો આ, અને 2 વખત 1913માં કર્યો, 1923માં ફરી મંદવાડ ગ્રહણ કર્યો ત્યારે સ્વામી ઉપડી ગયા. સ્વામીએ કીધું, આવરદા વિના દેહ 25 વર્ષથી મહારાજે રાખ્યો છે. આવરદા તો હતી જ નહીં, જન્મ કુંડળીમાં આવરદા જ નહોતી. આવરદા વિના આ શરીર રાખ્યું છે શા માટે? સોરઠના હરિભક્તોને સત્સંગનો સુખ દેવા. સત્પુરુષો છે ને એ મહારાજનું સુખ આપે, સત્પુરુષો છે ને એ સત્સંગનું સુખ આપે, સત્પુરુષો છે ને એ શાસ્ત્રના મર્મનું સુખ આપે, સત્પુરુષો છે ને આલોક ને પરલોકનું બેય સુખ આપે છે. સત્પુરુષ એવા છે. વડનગરના હરિભક્તો કહે છે, તમારા સંતનો સમાગમ જ્યારે મળે છે ત્યારે આનંદ થાય છે, અને તમારા સંતોથી દૂર જઈએ, તમારાથી દૂર જઈએ ત્યારે સંસારનો સંતાપ ઘણો જ વધે છે. દર્શન મે પરમ હે લાભા, દર્શન વિન દિન લગત અલાભા, હરિજન સબ વિનતી કીએ જે હો, શ્રી હરિ વર ઉર ધર લીએ તે હો. વડનગરના હરિભક્તો કે આપ સૌના દર્શન થાય છે મોટો લાભ છે, અને જે દર્શન વિનાના દિવસો તે તો નુકસાનીમાં જતા હોય એવું લાગે છે. ગ્રહસ્થની સમજણ આવી હોય. પ્રથમના 14માં મહારાજ કે આ સંતનો સમાગમ મળ્યો છે એ તો મને પરમ ચિંતામણી અને કલ્પ વૃક્ષ મળ્યું છે. આ સંતનો સમાગમ મળ્યો છે એ જ સાચો લાભ છે. ધન દોલત દીકરા દીકરી એ તો બધું સ્વપ્ન તુલ્ય જાણે, ગ્રહસ્થને એને સ્વપ્ન તુલ્ય સમજવાનું છે. ભગવાનને ભગવાનના સંતનો સમાગમ એને પરમ ચિંતામણી તુલ્ય સમજવાનું છે. પ્રથમનું 14મું. હરિભક્તોને જેટલો ટાઈમ સાધુનો સમાગમ ના થાય અને જેટલો ટાઈમ ભગવાનના દર્શન ના થાય એ બધું નુકસાનીમાં જાય છે એના શ્વાસ. બોલો કેટલા કલાક રહેવું પડે? અહીંનું અહીંયા જ રહેવું પડે મોન્ટુ ભગત, બાકી બધું નુકસાની એવું કહે છે. હરિભક્તોએ આવી જે વિનંતી કરી તેને શ્રી હરિવરે સાંભળી, એને મનમાં ધારી લીધી. જ્યારે સવારી તૈયાર થઈને આવી ત્યારે શ્રી હરિ ખરકભેર ઉઠ્યા. દરબાર સોમલા ખાચર અંબાડી સાથેનો જે ગજરાજ લાવ્યા તે ઘણો સોહામનો હતો. તે વેળા શ્રીહરિ તે હાથી પર બેઠા બધા ભક્તજનો જય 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 ઉચ્ચાર તે વખતે કરવા લાગ્યા. વિવિધ પ્રકારના વાજિંદ્રો વાગતા હતા. શ્રીહરિ તે સ્થળેથી ચાલતા થયા. શ્રીહરિ પૂરની વચ્ચે થઈને ચાલ્યા. અનંત લોકો દર્શન કરવા માટે ઊભા હતા. પૂરજનોને શ્રીહરિના ઉપર ઘણું હેત હતું. જોયું મહારાજ રોકાણા તો નહીં જ, 2 દિવસ રાખવાની ઈચ્છા હતી, પણ મહારાજ રસોઈ જમ્યા પછી મહારાજ કે અમારે તો હવે જવું પડશે એટલે મહારાજ તો ચાલતા થઈ ગયા. પૂરજનોને શ્રીહરિના ઉપર ઘણું હેત થયું. નર નારીઓ બધો સમાજ વિચાર કરવા લાગ્યો, હવે ફરીને દર્શન ક્યારે પામશું, દર્શન વિના દિવસ કઈ રીતે જાશે. આ રીતે બધા વિચાર કરતા હતા, આંખોમાંથી આંસુ વહેતા હતા. ભગવાન પ્રત્યેનો પ્રેમ જોઈ અને આંસુડાવે. આજે પણ ભગવાનના ભક્તો દૂર દૂર પ્રદેશોમાં રહેતા હોય, જ્યારે સંતો નીકળતા હોય, ઠાકોરજી નીકળતા હોય જતા હોય ત્યારે રડે, આજે પણ આંસુઓ પડે. કેટલાય ભગવાનના ભક્તો એવા છે જેના ઘરની અંદર ગુરુજીએ જ્યાં બેસીને ઠાકોરજી જમાડ્યા હોય ને
એ જગ્યા ઉપર ફરીથી કોઈ બેસતું પણ નથી, એ જગ્યા ઉપર પગ પણ નથી મૂકતા, એ જગ્યા ઉપર આસન પાથરીને રાખી મૂકે છે અને રોજ ત્યાં આગળ દર્શન કરે કે અહીં આ ઘરમાં અમારે ત્યાં અહીં આવીને ગુરુજી ઠાકોરજી જમાડ્યા હતા. આવા પણ હરિભક્તો છે. એ ટાઇલ્સો ઉપર પગ જ નહીં મૂકવાનો, એને સાફ સફાઈ કરીને ત્યાં આસન પાથરી રાખે અને ગુરુજી એને ઘેર જતા હોય ત્યારે ત્યાં જ બેસીને જમાડતા હોય મોટે ભાગે. તો એ જગ્યા ઉપર એ એવી રીતે સ્મૃતિ રાખે કે આ જગ્યાએ ગુરુજી બેઠા હતા, અહીં સંતો બેઠા હતા, આવી રીતે અહીં પંક્તિ થઈ હતી, સ્મૃતિ રાખે. આજે પણ એવા ભગવાનના ભક્તો બધાય જ્યારે ભગવાનના સંતો ભક્તો નીકળે જાય ત્યારે હર્ષના આંસુ પડે, નીકળે ત્યારે દુઃખના આંસુ પડે. વિચરણમાં આવવાવાળા ભક્તોને બધે આવા દર્શન થાય હોય છે, ભક્તોનો પ્રેમ એવો. આ રીતે બધા વિચાર કરતા હોય ને આંખોમાંથી આંસુ વહેતા હતા. શ્રીહરિ વડનગર પૂરથી બહાર આવ્યા, પૂરના લોકોને પાછા વાળ્યા, ત્યાંથી શ્રીહરિ પ્રાંતિજ ગામ આવ્યા. હરિભક્તો તો વાટ જોઈ જોઈને થાકી ગયા હતા, કારણ કે ટાઈમ આપ્યો તો સવારનો અને આ વડનગરવાળાએ જંબા રોકી પાડ્યા તો બપોરનો ટાઈમ થઈ ગયો, એટલે હવે પેલા લોકોને મોડું થયું ને લેવાવાળાને. આવું થાય ઘણી વખત, પધરામણીમાં સંતો નીકળ્યા હોય, ટાઈમ તમને દઈ દીધો હોય કે 2 વાગે પહોંચશું, પછી સંતો જાય 5 વાગે, ઓલા હરિભક્ત કે 5 વાગે કેમ આવ્યા? ઘણી વખતે અમારે ગણતરીમાં ભૂલ થઈ હોય, ટ્રાફિકના ગણીએ કે રસ્તો લાંબો હોય એના ગણ્યો હોય તોય ભૂલ થાય. અને ઘણી વખત એવું થાય કે એકને ઘેર ગયા હોય ને, સ્વામી અહીં બાજુમાં જ છે, અહીંથી 10 મિનિટ જ, આમ તમે આમ જાય 10 જ મિનિટ. તે 10 મિનિટ પધરામણી કરવા જાઓ ને તો કલાક પૂરો થઈ જાય તમારો. અને એ રોજ આવ જાવ કરતા હોય ત્યાંથી, એટલે એને 10 મિનિટ જ લાગે. અહીં સ્વામી બસ આ બાજુમાં 10 મિનિટ છે, આપણે ઘેર પગલા કરતા જાઓ ને. તો આમ 10 મિનિટ એની ક્યારે થાય? તમે કલાક પછી કોક ભગત 10 મિનિટ કહેતા હતા ને. એ તો સ્વામી આમ થોડું ક્યારેક શું ટ્રાફિક નડી જાય કે ક્યારેક આ બધી રેડ લાઇટ ને બધું થઈ જાય, તો બાકી તો અહીં 10 મિનિટ જ. હું તો આમ લગભગ અમે અહીંથી આટલું તાવ તો અમારે બહુ વાર લાગતી જ નથી. અહીંથી EWR એરપોર્ટ જવું હોય તો બધા એમ કે એરપોર્ટ, ઓહો આ 15-20 મિનિટ, અહીંથી તો અડધો કલાક. પણ અડધો કલાકમાં પહોંચો જ નહીં તમે, અડધો કલાકમાં કોઈ દી પહોંચો નહીં. અડધો બસ આવી ટેવ પડી ગઈ, ઘણા આવી બોલવાની ટેવ જ પડી ગઈ હોય કે આ રહ્યું, તે આપણને એવું જ લાગે કે આ રહ્યું એમ. પછી જાવ ત્યારે ખબર પડે કે ઓહો આ તો આ રહ્યું નહીં, આની પાછળ ઘણો ટાઈમ જાય એવો છે. એટલે એમ ઘણી વખત અમે ભૂલા પડી જઈએ. હરિભક્તોને અમે પૂછ્યું કે અહીંથી આ ઘર અહીંથી અહીં જવું હોય કેટલું થાય? સ્વામી એ તો તમે અડધો કલાકમાં પહોંચી જાઓ, એટલે અમે ટાઈમ આપી દીધો હોય કે 3 વાગે તમારે ઘેર. તો ઓલા ભાઈનું અમે સર્ચ ના કર્યું હોય, અમે કહી દઈએ તમારે ત્યાં 3:45 થી 4 માં આવી જશું, ઓલાને ત્યાં સીધા 6 વાગે. કેમ? કારણ કે ઓલા આગલા ભાઈએ કીધું હોય કે અહીંથી આ રહ્યું અડધો કલાક. આ રહ્યું તો ખબર જ ના હોય, ત્યારથી હું તો ચેતી જ ગયો આ રહ્યું કે ને. પહેલાં આપણે આપણી જાતે જોવડાવવાનું કે આ રહ્યું, પણ આ તો બધા નિરાવરણ દૃષ્ટિવાળા હોય, અહીંથી ઇન્ડિયા જુએ તો એ કે આ રહ્યું એમ. નિરાવરણ લાડકીબાઈ જેવી દ્રષ્ટિ હોય તો એક અક્ષરધામમાં જવું હોય તો અહીંથી બેઠા બેઠા જોઈ લે આ રહ્યું અક્ષરધામ એમ. આ ભગવાનના ભક્તોને તો શું 5 કલાક દૂર હોય તો એ કે આ રહ્યું એમ. હવે જોર્જિયામાં કોઈને નિરાવરણ દ્રષ્ટિ હોય તો એ શું કે ન્યૂજર્સી ક્યાં છે? આ રહ્યું. આ ઇન્ટરનેટ દ્વારા અત્યારે તમે જો કે ઓહો ભાઈ ન્યૂજર્સી લોયાધામ મંદિર આ રહ્યું કે જો ને. પણ એ આમાં જોવાય, ગાડી લઈને ફુગાય નહીં ત્યાં, જોવામાં સહેલું છે એમ. ઘણી વખત એમ ભૂલા પડી જવાય. આ પ્રાંતિજના હરિભક્તો હવારના આવીને બેઠા હતા, પણ વડનગરના હરિભક્તોએ કામ બગાડી નાખ્યું આ લોકોનું. વાટ જોઈ જોઈને થાકી ગયા. એક તો પાછું શું હોય, બહુ હેતવાળા આવવાના હોય ને તો વાટ વધારે જોવે, એવું હોય ને, વારે વારે જોવે કે હજુ ના પૂગ્યા, હજુ ના પહોંચ્યા, ક્યાં પહોંચે. હવે ફોન તો હતો નહીં કે પહોંચી જાય કે ક્યાં પહોંચ્યા છે એમ. હવે વડનગરના હરિભક્તોએ રાત્રે રસોઈ બનાવી હતી એ જમાડવા રોકાઈ ગયા. સાબરમતી નદી ઉતરીને શ્રીહરિ ઉતાવળા પહોંચ્યા. બહુ ઉતાવળ કરી મહારાજે કે ઓલા હરિભક્તો બિચારા વાટ જોતા હશે, દોડો. ખબર સાંભળીને તત્કાળ બધા આબાલ વૃદ્ધ હરિભક્તો શ્રીહરિને સન્મુખ આવે. શ્રીહરિના દર્શન કરીને સૌને આનંદ થયો. ફૂલહાર પહેરાવીને પરમ આનંદને પામ્યા. હિંમત હારીને જતા નહોતાર્યા, ઘર ભેગા નહોતા થઈ ગયા કે હવે તો આવે એવું નથી લાગતું. હાલો બેઠા રહ્યા હતા વાટ જોઈને. શ્રીહરિના દર્શન કરીને બધાને આનંદ થયો. વિવિધ પ્રકારના વાજિંત્ર લાવ્યા, શ્રીહરિને પૂરમાં પધરાવ્યા. બજારને વિચિત્ર
કરી અને તેમાં અનંત દીવા કર્યા. શ્રી હરિ સંધ્યા સમયે આવ્યા હતા તેથી મસાલો અનંત કરી જરિયાની વસ્ત્ર પહેર્યા હતા. ભક્તોએ શ્રીહરિને હાથી ઉપર બેસાડ્યા. જરિયાની સાથથી હાથીને શણગાર્યો. અંબાડી પણ જરીથી શણગારી. સોનેરી દાંડીવાળું ચામર લઈને દરબાર સોમલા ખાચર ચામર કરતા હતા. પૂર્વાસી બધા લોકો બજારમાં ઊભા હતા. બજારમાં કેળના સ્તંભ એટલા રોપ્યા હતા કે તેનો ગણે પાર આવે તેમ ન હતું. બજારમાં સોનાના કળશ સ્થાપ્યા તેની અપાર શોભા કરી હતી. મકાનો અને દુકાનોમાં જેટલા દરવાજા હતા ત્યાં મોતીના તોરણ બાંધ્યા હતા. લોકો હાથમાં ફૂલહાર લઈને જે ઊભા હતા તે શ્રીહરિને તે વખતે પહેરાવતા. પૂરની બધી સ્ત્રીઓ મોતીથી ભરેલા થાળ હાથમાં લઈને ઊભી હતી. તે મોતીથી શ્રીહરિને વારંવાર વધાવતી હતી. મૂર્તિના દર્શન કરીને એમને ઘણો જ પ્રેમરૂપ ભક્તિભાવ ઉપજતો હતો. કેટલીક સ્ત્રીઓ તો અટારી અને ગોખમાં ઊભી રહીને મૂર્તિના અનેરા રૂપ અને છટાને નિરખતી. દરસ દેત પુર બાહિર આયે જગે જોઈ મ કામ કરાયે હરિ અરુણ રૂપ સંગ દેરા જે તે તરત ખડે કર દીને ઉતે તે. લોકોને દર્શન દેતા દેતા શ્રીહરિ પૂરની બહાર આવ્યા. સારી જગ્યા જોઈને મુકામ કર્યો. શ્રીહરિને માટે અને દરબારો માટે જે દેરા સાથે હતા તરત તે ખડા કરાવી દીધા. તંબુ આરે લઈને જ ફરવાનું. મોટેલ આરે તંબુ ખેંચી દો એ મોટેલ તૈયાર થઈ ગઈ. ભગવાનને દરબારો માટે તરત વ્યવસ્થા થઈ જાય. પૂરના જે હરિભક્તો હતા તે એક સારો નવરંગ પલંગ લઈ આવ્યા. એના ઉપર ગાદી તક્યા બિછાવી દીધા અને શ્રીહરિ આવીને એના ઉપર બેઠા. લો કાંઈ જાજી મહેનત છે. કોઈ સ્ટેજ મગાવવું પડે ઇન્ડિયાથી ડેકોરેશનવાળું કે ભાઈ ચાલો સરસ થર્મોકોલનું કલર કરેલું સ્ટેજ મગાવો, આટલા પ્રકારના તોરણ મગાવો, આટલા પ્રકારના મોતી મગાવો, કશું શિપમેન્ટ મગાવવું પડે. એ કંઈ પલંગ લાવી દીધો, ગાદી તક્યો નાખી દીધો, ટેન્ટ નાખી દીધો, સભા ચાલુ. જેટલો મોટો ઉત્સવ કરવો એટલો થઈ જાય. બોલો આટલી જ વાતમાં થઈ જાય. એ યુગ એવો હતો એટલે થઈ જાય. અત્યાર ના થાય. અત્યાર મહારાજ હોય તો અત્યારની રીતે જ થાય. મનુષ્ય આ કરે ત્યારે મહારાજ ફરતા હોય તો એમ જ થાય. પ્રાંતિજ ગામના હરિભક્તોમાં મયારામ, કાશીરામ, ગોવિંદરામ, ખુશાલ આદિ બ્રાહ્મણો સારા સત્સંગી હતા. આ બધા પ્રાંતિજના હરિભક્તો, બ્રાહ્મણ હરિભક્તો બહુ સારા હતા. આ ખુશાલ ભાઈ આ પ્રાંતિજના હતા, બ્રાહ્મણ. પોતે ધામમાં જવાના હતા ત્યારે એના ઘરવાળાને કે મહારાજ મન લેવા આવ્યા છે અને હું ધામમાં જાઉં છું. એના ઘરવાળા કે તમે જશો તો મારો આધાર કોણ? ખુશાલભાઈ કે ચિંતા ના કર, તને આધારની જ ચિંતા છે ને. હાલ કાલે એક કામ કરો, મારો આજે અગ્નિ સંસ્કાર કરી દો. તમે બધા ભેગા થઈને છોકરાઓને બધા કરી દે. આવતીકાલ તૈયાર રહેજે, હું મહારાજને લઈને તને લેવા આવું છું. એટલે તારે ઉપાધિ માટે લો. એ પોતે ધામમાં ગયા અને બીજે દિવસ એની ઘરવાળી કે આજે હું ધામમાં જવાની. તો લોકો કે ગાંડી થઈ ગઈ છે અને છે ને એનો ધણી ધામમાં ગયો ને તેના વિયોગમાં છસકી ગયું છે. તે આવું બોલ્યા કરે છે કે હું જવાની છે. એમ કાંઈ એના હાથમાં છે જવાનું? હાંજ પડી લીપણ કરીને બાઈ બેઠી. એ કે મારા પતિએ કીધું છે કે હું તને કાલે આ જ ટાઈમે લેવા આવીશ મહારાજને લઈને. અને ખુશાલભાઈએ પ્રાંતિજના બીજે દિવસે એની ઘરવાળીને મહારાજને લઈને લેવા આવ્યા. એ પ્રાંતિજ ગામના હરિભક્તો આટલા બધા સુરવીર હતા અને આવી સ્થિતિવાળા હતા. શાહ નથુ, પિતાંબર, તુલજારામ, પારેખ, ભગવાનભાઈ બધા દ્રઢ ટેકવાળા હરિભક્તો હતા. માધવજી, સાકળચંદ, કંસારા, ગોપાળજી ને શાહ બુલાખીદાસ, બારોટ ફતાજી, નવલભાઈ, ઈચ્છાભાઈ, રૂપાળીભાઈ, ફૂલભાઈ બધા હરિભક્તોએ મળીને રસોઈ બનાવડાવી. અને વર્ણિએ શ્રીહરિને માટે તરત ખૂબ જ પ્રેમભાવથી રસોઈ બનાવી અને સંતોને માટે બ્રાહ્મણોએ રસોઈ બનાવી. વર્ણિએ મહારાજ માટે અને બ્રાહ્મણોએ સંતો માટે રસોઈ બનાવી. જ્યારે વર્ણિ બોલાવા આવ્યા ત્યારે શ્રીહરિ તરત ઉઠ્યા, પિતાંબર પહેર્યું, આવીને બાજોટ પર બેઠા. ભક્તજન પ્રતિપાલક શ્રીહરિએ લોટામાં પાણી લઈને તત્કાળ ચરણ કમળ ધોયા. વર્ણિએ જેટલા ભોજન કર્યા હતા બધા થાળમાં ભરી ભરીને લાવ્યા. હરિભક્તોના ઉપર રહેલા સ્નેહભાવથી શ્રીહરિ ભાવથી ભોજન જમ્યા. સાકરનો કંસાર અને પૂરી બનાવી. કંસાર તો આવી જ જાય છે અને પૂરી બનાવી. આરે વડા અને કેળાના ભજીયા કર્યા. અને ભોજનમાં કંસાર જ્યારે જમી લીધો પછી દૂધ અને ભાત લીધો. દૂધમાં સાકર થોડી લીધી, જમીન ચડું કર્યું, હાથ અને મુખ ધોઈને મુખવાસ લીધો. તેનો સુગંધીદાર શ્વાસ આવતો હતો. તે પછી સંતો, દરબારો, પાર્ષદોને જમવા માટે બોલાવ્યા. તે બધા આવ્યા અને તેમની પંગત ત્રણ અલગ અલગ ભાગમાં કરી.
શ્રીહરિ સંતોને પીરસવા લાગ્યા, તેમના પછી દરબારોની પંક્તિમાં પીરસ્યું અને તે પછી હરખભેર પાર્ષદોને પીરસ્યું. પછી સંતો જમવા લાગ્યા. શ્રીહરિ વારંવાર તે પંગતોમાં પીરસવા ફરતા રહ્યા. જેને જેટલી રુચિ હોય તેને તેટલું શ્રીહરિ પીરસતા. જ્યારે સૌ કંસારને જમી રહ્યા ત્યારે પ્યારા શ્રીહરિએ ભાત અને દૂધ પીરસ્યા. દૂધમાં સાકર નાના એમ કહેવા છતાં આપી, નાના કે તોય દૂધમાં સાકર આપી. બધા ઘણા તૃપ્ત થઈ ગયા છે એમ જાણીને શ્રીહરિએ પાણીથી હાથ ધોયા. મહારાજ પીરસતા તો કેવું પીરસતા, જેને જેવી રુચિ હોય એવું પીરસતા, જેટલી રુચિ હોય એવું પીરસતા. એમ નહીં કે એક ધારું. હવે બાજુવાળો ભૂખ્યો રહે એવો હોય ને, આપણને ભૂખ્યો રાખે એવો હોય, એને ખોરાક થોડોક હોય તો એ થોડું લે, તો આપણને પેલો થોડું પીરસીને જાય. તો જેને પાંચ રોટલી જોતી હોય એને એ અડધી રોટલી ને એક રોટલીમાં પતાવો તો શું થાય. અને એક તો જમતી વેળાએ બે વસ્તુ છે, એક તો પીરસવાળાને ધ્યાન રાખવું પડે ને પીરસવાળો ના રાખે જમવાવાળાને રાખવું પડે, બેમાંથી એકને તો રાખવું જ પડે. કહી દેવું પડે કે ભાઈ જોજો, એક દંડે ના હાંકતા, થોડું દેતા જજો. અથવા તો કોક વધારે જમતો હોય ને એના જેટલું દે તો કહેવું પડે કે મને ઓછું દેજો. રુચિ પ્રમાણે મહારાજ પીરસતા. મહારાજ છે ને પીરસવાની કળામાં બહુ હોશિયાર હતા. પીરસવાની કળા મહારાજને તો બધી જ કળા જોરદાર હોય, પણ પીરસવાની કળા પણ શ્રીજી મહારાજની બહુ જોરદાર હતી. જમ્યા પછી પીરસતા અને રુચિ જોઈને પીરસતા, સમય જોઈને પીરસતા, ભક્તોનો ભાવ જોઈને પીરસતા, બધું જોઈને વ્યવસ્થિત રીતે પીરસતા. એટલે ગમે કોઈને જમવું. પછી શ્રીહરિ આવીને પલંગ ઉપર બેઠા. હરિભક્તોને ઘણો જ આનંદ થયો. તે પછી હરિભક્તોએ કેસરયુક્ત ચંદન લઈને જગત વંદ્ય શ્રીહરિની પૂજા કરી, કેસર ચંદનની અર્ચા કરીને ફૂલહાર પહેરાવ્યા, વિવિધ પ્રકારના વસ્ત્રને આભૂષણો ધરાવ્યા. પછી આરતી ઉતારી, અનેક પ્રકારની સ્તુતિ કરી, ત્યારબાદ સંતોની પૂજા કરી, બધાને વસ્ત્ર ઓઢાડ્યા, સૌએ અલૌકિક લાભ લીધો. ઝાંજ અને મૃદંગ વગાડીને સંતો કીર્તન ગાવા લાગ્યા. તે વેળાએ મહાન ઉત્સવ છવાઈ ગયો. હરિભક્તો તો બધા ગુલતાન થઈ ગયા. આવી રીતે પ્રાંતિજ ગામની અંદર મહારાજની સભા થઈ. ઝાંઝ મૃદંગ વગાડીને સંતોએ ત્યાં કીર્તન ગાયા. મહાન ઉત્સવ જેવું વાતાવરણ પ્રાંતિજ ગામની અંદર થઈ ગયું છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચંદ્ર સાગરના સપ્તમપુરમાં શ્રી હરિ વડનગરથી ધામધૂમીપૂર્વક પ્રાંતિજ ગામ પધારે નામે 52મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ મહારાજ.